નમસ્કાર મિત્રો, હું વ્યાસ ખ્યાતિ શ્રીમતી મીનાક્ષીબેન શાંતિભાઈ દવે કોલેજ ઓફ એજ્યુકેશનમાં હાલ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. બીએડ સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓનો કોર કમ્પલસરી સબ્જેક્ટ CC2માં આવતા આંકડાશાસ્ત્રના ઉપયોગમાંનો એક ટોપિક ટાઇપ્સ ઓફ ડિસ્ટ્રીબ્યુશન એટલે કે માહિતી વર્ગીકરણના પ્રકારો વિશે આપણે આજે થોડી વાત કરીશું. સર્વપ્રથમ તો ટાઇપ્સ ઓફ ડિસ્ટ્રીબ્યુશન એટલે કે વર્ગીકરણ જે છે તેના મુખ્ય કેટલા પ્રકારો છે. તો આવૃત્તિ વર્ગીકરણ સમજતા પહેલા આવૃત્તિ એટલે શું તે સમજવું જરૂરી બને છે. તો આવૃત્તિ એટલે જ્યારે કોઈ પણ પ્રકારની સંખ્યાઓ અથવા તો કોઈ પણ પ્રકારની આપણા પાસે જે શ્રેણીઓ આવતી હોય છે તેને આપણે આવૃત્તિ તરીકે ઓળખીએ છીએ. તો આવા આવૃત્તિ વિતરણના મુખ્ય બે પ્રકારો પાડવામાં આવે છે. સર્વપ્રથમ છે સતત આવૃત્તિ વિતરણ અને ત્યારબાદ આવે છે અસતત આવૃત્તિ વિતરણ. તો અસતત આવૃત્તિ વિતરણ અને સતત આવૃત્તિ વિતરણમાં મુખ્ય તફાવતો શું છે? તો આપણે એક પછી એક તેના વિશેની માહિતી મેળવીશું. સર્વપ્રથમ આપણે જોઈશું અસતત આવૃત્તિ વિતરણ. જ્યારે પ્રાપ્તાંકો પૂર્ણાંક હોય અને તેમનો વિસ્તાર જે છે એ ખૂબ જ મર્યાદિત હોય ત્યારે પ્રાપ્તાંકોની કિંમત અનુસાર આવૃત્તિની વહેંચણી કરવામાં આવતી હોય છે, જેને આપણે અસતત આવૃત્તિ વિતરણ તરીકે ઓળખીએ છીએ. જેમ કે ઉદાહરણ લઈએ તો 2 બાળકો ધરાવતા કુટુંબોની સંખ્યા. તો એની માહિતી જે છે એ કેવી હશે? તો કે અસતત એટલે કે પૂર્ણાંક સંખ્યામાં જ મળશે. ત્યારબાદ છે ગણિતમાં 90 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા. તો આ તમામ માહિતીઓ જે છે એમાં ફક્ત પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ થતો હોય છે. આવા પ્રકારના વિતરણને અસતત આવૃત્તિ વિતરણ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે સતત આવૃત્તિ વિતરણ. જ્યારે પ્રાપ્તાંકો પૂર્ણાંક અને અપૂર્ણાંક બંને સ્વરૂપમાં જોવા મળતા હોય તેવા પ્રાપ્તાંકોને સતત આવૃત્તિ વિતરણમાં સમાવિષ્ટ કરવામાં આવતા હોય છે. પ્રાપ્તાંકોનો વિસ્તાર જે છે એ ખૂબ જ વધારે હોય છે અને જુદા જુદા વર્ગો પાડી અને દરેક વર્ગમાં આવતા પ્રાપ્તાંકો કેટલા છે તે નક્કી કરવા માટે આવું સતત આવૃત્તિ વિતરણ બનાવવામાં આવતું હોય છે. જેમ કે 50,000થી વધુ આવક ધરાવતા કુટુંબોની રાજકોટમાં કેટલી સંખ્યા છે તે બાબતની જ્યારે માહિતી મેળવવી હોય ત્યારે પણ સતત આવૃત્તિ વિતરણ ઉપયોગી બનતું હોય છે. તો મુખ્યત્વે તફાવતો જોઈએ તો સતત અને અસતત આવૃત્તિ એટલે શું? તો કે સતત આવૃત્તિ વિતરણમાં સંખ્યા અને તેમની વચ્ચે આવતી તમામ પૂર્ણાંક અને અપૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ થતો હોય છે. જેમ કે આપણે અહીંયા જોઈએ છીએ તો કે 1, 1.1, 1.2, 1.3 એવી રીતે 1.9 સુધીનો અને ત્યાર પછી 2, 2.2, 2.3 એવી રીતે તમામ સંખ્યાઓનો જ્યારે સમાવેશ કરવામાં આવતો હોય ત્યારે તેને સતત આવૃત્તિ વિતરણ તરીકે ઓળખવામાં આવે છે. અને અસતત આવૃત્તિ વિતરણ એટલે શું? તો કે જ્યારે ફક્ત પૂર્ણાંક સંખ્યાઓનો જ તેમાં સમાવેશ કરવામાં આવતો હોય એટલે કે 1, 2, 3 એવી પૂર્ણાંક સંખ્યાઓ. સતત આવૃત્તિ વિતરણ જે છે તેના મુખ્યત્વે બે પ્રકારો પડતા જોવા મળે છે. એટલે કે વર્ગો જે છે એ બે રીતે તૈયાર થતા હોય છે. સતત આવૃત્તિ વિતરણના વર્ગો. હવે અહીંયા આપણે બે પ્રકારના કોષ્ટક દેખાય છે. મિત્રો જરાક જુઓ, બંને પ્રકારના કોષ્ટકમાં તમને કઈ તફાવત જોવા મળે છે? હા, અધઃ સીમા અને ઉર્ધ્વ સીમા. તો સૌથી પહેલા તો એનો અર્થ જે છે એ તમને સમજાવી દઉં. જેમ કે પ્રથમ કોષ્ટકમાં જોઈએ તો 50થી 60. તો 50 જે છે એ એની પહેલી હદ એટલે કે ઉપલી હદ તરીકે ઓળખવામાં આવે છે અને ત્યારબાદ જે 60 જે છે તે તેની નીચલી હદ તરીકે ઓળખવામાં આવતા હોય છે. તો અધઃ સીમા અને ઉર્ધ્વ સીમા જે છે એટલે કે અધઃ સીમા એટલે ઉપલી હદ અને ઉર્ધ્વ સીમા એટલે કે નીચલી હદ. જ્યારે આ બંને હદ જે છે એ બીજા વર્ગમાં પહેલા વર્ગની ઉર્ધ્વ સીમા બીજા વર્ગની અધઃ સીમા બનતી હોય ત્યારે તેવા પ્રકારના આવૃત્તિ વિતરણને નિવારક આવૃત્તિ વિતરણ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે 50થી 60. તો ત્યારબાદ બીજો વર્ગની ઉર્ધ્વ સીમા જે છે એ પહેલા વર્ગની અધઃ સીમા એટલે કે 60 છે. તો બીજા વર્ગની ઉર્ધ્વ સીમા પણ કેટલી થશે?
60. તો 50 થી 60, 60 થી 70, 70 થી 80. તો આ પ્રકારના વર્ગો ધરાવતા વિતરણને આપણે નિવારક સતત આવૃત્તિ વિતરણ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બાજુના કોષ્ટકમાં જોઈએ તો હવે તમે અવલોકન કરશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા તો અધઃસીમા અને ઉર્ધ્વસીમા બંને કેવા છે? અલગ અલગ. જેમ કે 10 થી 19 છે તો બીજો વર્ગ ક્યાંથી શરૂ થાય છે? તો કે 20 થી 29. એટલે 19 જે છે એ નીચેના વર્ગમાં રિપીટ થતો નથી. તો જ્યારે પહેલા વર્ગની ઉર્ધ્વસીમા જે છે એ બીજા વર્ગની અધઃસીમા ન બનતી હોય ત્યારે તેવા પ્રકારના વર્ગીકરણને અનિવારક સતત આવૃત્તિ વિતરણ તરીકે ઓળખવામાં આવતું હોય છે. તો આ રીતે સતત અને અસતત આવૃત્તિ વિતરણો જે છે તે મુખ્ય બે પ્રકારો બને છે અને સતત આવૃત્તિ વિતરણમાં નિવારક અને અનિવારક વર્ગો જે છે એ સતત આવૃત્તિ વિતરણના એક અલગ સ્વરૂપ જે છે એ રજૂ કરતા હોય છે. આશા રાખું છું મિત્રો કે આવૃત્તિ વિતરણના પ્રકારો જે છે એની માહિતી તમે આ વિડીયો દ્વારા મેળવી શક્યા હશો. આવૃત્તિ વિતરણના પ્રકારોનો વિડીયો મૂકવો એટલા માટે જરૂરી હતો કારણ કે આ બાદ આપણે મધ્યવર્તી સ્થિતિમાનના માપો એટલે કે મધ્યક, મધ્યસ્થ અને બહુલક વિશે માહિતી મેળવીશું. તેવા સમયે આપણે સતત અને અસતત આવૃત્તિ વિતરણ કેને કહેવાય અને કયા આવૃત્તિ વિતરણમાં કયા પ્રકારના સૂત્રનો ઉપયોગ થાય તે તમે સરળતાથી નક્કી કરી શકો એ માટે આ વિડીયો મૂકવામાં આવેલો છે. થેન્ક યુ એન્ડ ગુડ બાય.